मुश्किल है सफर पर શરદી ખાંસી ને શું છે? જો શરદી ખાંસી માટે મેં એક વસ્તુ કીધી, સેંધવ નમક તલના તેલમાં થોડું નાખી દેવાનું, એને ઉકાળવાનું અને પછી છાતી ઉપર ચોપડવાનું. આવું રોજ સાંજે કરવાનું, બરાબર? અત્યારે હું દવા આપી દઉં છું, એ દવાથી અમને સારું થઈ જશે. जा गगन गगन झुकाए जा रख हौसला कर फैसला तुझे वक्त बदलना है डरना तो बंदे यार